Good morning, students. In last lecture, we completed over unit 1, 2, and 3. Now, today I will teach you unit 4, sun 2. Unit 4, sun 2. So, let's open your textbook. Tamari textbook open karo. Go to page number 30. Unit 4, sun 2. અહીંયા તાકાની વાત કરવામાં આવી છે. એક નાનકડી સ્ટોરી છે અને કોની કેટલી તાકાત એ જોવામાં આવે છે. પોતાની તાકાત ઉપર કદી જ અભિમાન કરવું જોઈએ નહીં, કારણ કે દરેક વસ્તુ વ્યક્તિની અંદર અલગ અલગ પ્રકારની તાકાત હોય છે અને સંપૂર્ણ રીતે કોઈ જ પૂરું કરતું નથી. એટલે કોઈની સાથે એવું અભિમાન ના કરવું જોઈએ કે હું જ સર્વશ્રેષ્ઠ છું. તો આપણે એ આપણી સ્ટોરી જોઈશું. સન એન્ડ વિન. સન એન્ડ વિન. સન એટલે સૂર્ય, વિન એટલે પવન. સૂર્ય અને પવન બંને વચ્ચે એક તાકાતની વાત થાય છે કે હું આટલો બળવાન ને હું આટલો બળવાન. તો આપણે આપણી સ્ટોરીને રીડ કરીશું. Activity 1. Your teacher will read the story. Listen to her. Then read the story silently. One by one. First the left side of picture. Then right side of picture. Tamari left side. Tamari right side. One number. One day the wind says to the sun. Ek divas pavan. You win. You are stronger than I am.
કે તું જીત્યો અને તું મારા કરતા પણ શક્તિશાળી છે. તો લાસ્ટમાં કોણ જીત્યું? ધ સન વોન. સૂર્ય જીત્યો. નાઉ એક્ટિવિટી ટુ, રીડ ધીસ ડાયલોગ ધેન ડ્રામેટાઇઝ ઇન યોર ક્લાસ. ડ્રામેટાઇઝ એટલે તમે જે નાટક ભજવો છો તે ડ્રામા એટલે નાટક. તેને એક નાટ્ય સમૂહમાં ભજવો. આ ડાયલોગને વાંચો, સંવાદ વાંચો. એક્ઝામમાં સંવાદ પૂછાય છે. વૃંદા છે અને એની મમ્મી છે. બંને વચ્ચેનો ડાયલોગ આપણે અહીંયા રીડ કરવાનો છે. વૃંદા સેઝ, મમ્મી વાટ આર યુ કેટ માય પ્રોજેક્ટ વર્ક. વૃંદાએ કીધું કે મમ્મી તે મારો પ્રોજેક્ટ વર્ક છે એ ક્યાં મૂક્યો? મમ્મી સેઝ ઇન યોર કબડ. મેં તારા કબડમાં મૂક્યો છે. એટલે કબડ એટલે કબાટ છે. વૃંદા સેઝ એન્ડ વેર હેવ યુ પુટ માય કલર બોક્સ. અને મારું કલર બોક્સ ક્યાં મૂક્યું છે? પેન્સિલ કલર કરો છો ને તમે? એ મમ્મી સેઝ ઇન યોર ડ્રોઅર. તમારો કબાટ હોય છે અને ખેંચાનો ડ્રોવર હોય છે તો એને એમ કીધું કે તારા ડ્રોવરમાં. વૃંદા સેઝ આઈ કાન્ટ ફાઇન્ડ માય સાયન્સ. વૃંદાએ કીધું મને મારી સાયન્સની બુક મળતી નથી. મમ્મી સેઝ આઈ હેવ પુટ ઇટ ઓલસો ઇન યોર કબાટ. મેં તે પણ તારા કબાટમાં મૂક્યું છે. વૃંદા સેઝ હાવ યુ પુટ ધ ઓડિયો સીડી ઇન માય બેગ. શું તમે મારા ઓડિયો સીડી, સીડી બે પ્રકારની, સીડી ચડવાની નહીં, આપણે ગીતો સાંભળીએ છીએ એ સીડી, બે પ્રકારની, એક ઓડિયો અને એક વિડીયો. ઓડિયો એટલે તમે એટલી સાંભળી શકો અને વિડીયો એટલે તમે સાંભળી પણ શકો અને જોઈ પણ શકો. તો વૃંદાએ પૂછ્યું હાવ યુ પુટ ધ ઓડિયો સીડી ઇન માય બેગ. શું તમારી ઓડિયો સીડી એ મારી બેગમાં મૂકી છે? મમ્મી સેઝ યસ ઓફ કોર્સ, હા મૂકી છે. વૃંદા સેઝ એન્ડ વોટ હેવ યુ ડન ટુ માય બોક્સ. અને તમારા બોક્સ માટે શું કર્યું? મમ્મી સેઝ બોક્સ, વિચ બોક્સ? કે બોક્સ, કયું બોક્સ? વોટ હેઝ હેપન ટુ યુ વૃંદા? કે આજે તમે હેપન એટલે થવું, આજે તમે શું થયું છે વૃંદા? વૃંદા સેઝ મમ્મી ડિયર આઈ એમ ઓનલી કન્ફર્મિંગ. કે મારી વાલી મમ્મી હું તો ખાલી કન્ફર્મ કરું છું એટલે જોઉં છું. સોરી ટુડે આઈ હેવ અ પ્રોજેક્ટ ઓન સોલર એનર્જી ઇન હાઉસ સ્કૂલ. કે એના માટે સોરી, હું ચોક્કસ કરું છું કે બધું છે કે નહીં એની જગ્યાએ, પણ સોરી આજે મારી સ્કૂલમાં સોલર એનર્જી વિશે પ્રોજેક્ટ છે. મમ્મી સે બેસ્ટ ઓફ લક બેટા, ઓલ ધ બેસ્ટ બેટા. વૃંદા સે થેન્ક યુ મમ્મા. વૃંદાએ કીધું થેન્ક યુ, તમારો આભાર. નાઉ ગો ટુ પેજ નંબર 32, એક્ટિવિટી 3. એક્ટિવિટી 3 એ પણ જસ્ટ રીડ કરવાની છે, પણ આ એક જનરલ નોલેજ માટે લોકોને જાણવા જેવી એક સરસ વાત છે. કોના વિશેની? સર વિશેની. તમે સિક્સ સ્ટાન્ડર્ડમાં સર વિશે તમે એક તમારું ચેપ્ટર આવતું હશે એસએસમાં, એ તમે જાણી રહ્યા હશો. જેવું કે સન એ કેટલા કદનો છે, પછી એની આજુબાજુમાં કેટલા ગ્રહો છે, એનું વજન પૃથ્વી કરતાં કેટલું છે, એને સૌથી મોટો કેમ છે, કેટલો દૂર છે પૃથ્વીથી, એ બધું જ આજે આપણે અહીંયા જાણવાનું છે. સો હિયર આર સમ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ અબાઉટ ધ સન. અહીંયા એક રસપ્રદ સારી વાતો જાણવાની છે, સચ્ચાઈ જાણવાની છે સન વિશે, સૂર્ય વિશે. નો ધેન એને જાણો. નંબર વન, ધ સન ઇઝ 5 બિલિયન યર્સ ઓલ્ડ. જે સૂર્ય છે બિલિયન, બિલિયન એટલે ગુજરાતીમાં આપણે એને કહીએ છીએ અબજ. એક અબજ એટલે વર્ડ બિલિયન. તો અહીંયા 5 બિલિયન એટલે 5 અબજ. તો સન છે એ 5 અબજ વર્ષ જૂનો છે. કેટલા અબજ વર્ષ? 5 અબજ વર્ષ. 5 અબજની નીચે અંડરલાઈન કરો. ઇટ ઇઝ 15 કરોડ કિલોમીટર્સ અવે ફ્રોમ ધ અર્થ. તે પૃથ્વીથી, અર્થ એટલે પૃથ્વી, તે પૃથ્વીથી 15 કરોડ કિલોમીટર્સ દૂર છે. ઇટ ઇઝ 130,000 times ધ સાઇઝ ઓફ ધ અર્થ. તે પૃથ્વી કરતા કોણ? સૂર્ય. સૂર્ય એ પૃથ્વી કરતા 1,20,000 વખત
મોટો છે. ઇટ ઇઝ જસ્ટ લાઈક અ હાઇડ્રોજન બોમ્બ. અને તે એક હાઇડ્રોજન બોમ્બ જેવો છે. ઇટ પ્રોડ્યુસ એનર્જી બાય કન્વર્ટિંગ હાઇડ્રોજન ઇન્ટુ હિલિયમ. તે હાઇડ્રોજનનું હિલિયમમાં રૂપાંતર કરી અને શું ઉત્પન્ન કરે છે? એનર્જી. પ્રોડ્યુસ એટલે ઉત્પન્ન કરવું અને એનર્જી એટલે ઊર્જા કે શક્તિ. તે હાઇડ્રોજનનું હિલિયમમાં રૂપાંતર કરીને ઊર્જા ઉત્પન્ન કરે છે. The temperature on the surface of the sun is about 6100 centigrade. જે ટેમ્પરેચર છે સરફેસ એટલે એની કિનારનું, જે તમને સૂર્ય ગોળ દેખાય છે એની આજુબાજુની સરફેસની વાત કરે છે, એની કિનારનું એનું તાપમાન છે એ 6100 એનું સેન્ટીગ્રેડ છે. ઇટ કેન ટર્ન રોક ઇન્ટુ ગ્રાસ ઇમિડિયેટલી. રોક એટલે ખડક, ભાડો દેખો છો તે ખડકનું વાયુમાં રૂપાંતર કરી શકે છે. ધ સિક્સ નંબર, ધ ટેમ્પરેચર એટ ધ સેન્ટર ઓફ ધ સન ઇઝ અબાઉટ 20 લાખ સેન્ટીગ્રેડ. અને જે ટેમ્પરેચર છે તે પણ તેનું 2 કરોડનું છે. ધ એનર્જી ધ અર્થ uses in 100 years is released by the sun only in 1 second. જે એનર્જી છે પૃથ્વી જેટલી ઉર્જાનો ઉપયોગ કરે છે, પૃથ્વી જેટલી ઉર્જાનો ઉપયોગ આખા 100 વર્ષમાં કરે છે. કેટલા વર્ષમાં? 100 વર્ષમાં કરે છે. તેટલી ઉર્જા સૂર્ય એક દિવસમાં છોડે છે. એક દિવસ નહીં પણ એક સેકન્ડમાં છોડે છે. ધ એનર્જી અર્થ જેટલી ઉર્જાનો ઉપયોગ